હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ માપ અને સરળ રીતથી બનતી એકદમ ક્રિસ્પી સાથે ખાવામાં એકદમ સોફ્ટ એવી શીંગના દાણાની ચીક્કી બનાવવાની રેસીપી. તો તમે રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. શીંગના દાણાની ચીક્કી બનાવવા માટે આપણે પહેલાં પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાડકી શીંગના દાણા લીધા છે. આ શીંગના દાણા જે છે એ અમારી વાડીના છે. એકદમ સરસ મોટા અને ચોખ્ખા દાણા છે. પહેલાં આપણે ચેક કરી લેવાના, કોઈ દાણો ખરો કાં તો ખરાબ ન હોવો જોઈએ. ત્યારબાદ આપણે એ જ વાડકીનો યુઝ કરીને એક વાડકી ગોળ લીધો છે. તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરવાનું છે અને એ જ વાડકીનો યુઝ કરીને આપણે શીંગના દાણા અને ગોળને લેવાનો છે. ત્યારબાદ આપણે જે પણ ડીશ કાં તો વાસણમાં ચીકીને સેટ કરવાના હોય એને આપણે ઓઇલથી ગ્રીસ કરી દેવાના છે. તો અહીંયા ઓઇલથી ગ્રીસ કરીને તૈયાર છે, સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે હવે શીંગના દાણાને શેકવાના છે. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે શીંગના દાણાને શેકી લઈશું. તો લગભગ 7 થી 8 મિનિટ લાગશે આપણે શીંગના દાણાને શેકાતા. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે અને શીંગ આપણી એકદમ સરસ ફૂટવા લાગી છે અને ફોટતા પણ એકદમ આસાનીથી નીકળે છે. એનો મતલબ કે આપણી શીંગ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શીંગને એક પ્લેટમાં કાઢી દઈશું અને ઠંડી થવા માટે સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા શીંગ આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ શીંગ મને ફોતરા કાઢવાની હું તમને આજે એકદમ સરસ ટિપ્સ આપીશ. તો તેના માટે તમારે કોઈ પણ આ ટાઈપની થેલી લઈ લેવાનું, જેનું ટેક્સચર જે છે થોડું કરકરું હોવું જોઈએ, કકરું હોવું જોઈએ. ત્યારબાદ આપણે બધા જ શીંગના દાણા એ થેલીમાં આપણે એ બેગમાં આપણે લઈ લેવાના છે અને શીંગના દાણાને આ રીતે નીચે કરી એને હાથ વડે મસળતા આપણે એના ફોતરા કાઢી લેવાના છે. આ એકદમ સરસ ટિપ્સ છે જેનાથી તમારા ફોતરા જે છે એ કિચનમાં અને આખા ઘરમાં બિલકુલ નહીં ફેલાશે અને કિચન પ્લેટફોર્મ તમારું એકદમ સરસ ચોખ્ખું રહેશે. તમે જોઈ શકો છો કે આપણી ઓલમોસ્ટ બધી જ શીંગના ફોતરા નીકળી ગયા છે. હવે આપણે શીંગને ફોતરાથી અલગ કરીશું. તો આ ટાઈપનો જે જારો આવે છે એ લેવાનો છે. એમાં શીંગ લઈ આપણે હલાવશું એટલે ફોતરા નીચે બેસી જશે અને શીંગ તમારી આ જારામાં રહી જશે. તો હવે આપણે શીંગને પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી જ શીંગને ફોતરાથી અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ ફોતરા આ રીતે થેલીમાં રહી ગયા છે, બેગમાં રહી ગયા છે અને શીંગના દાણા આપણા પ્લેટમાં આવી ગયા છે અને ઘર અને કિચન એકદમ સરસ ચોખ્ખું ને ચોખ્ખું જ રહેશે. તો તમને મારી આ ટિપ્સ કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. અહીંયા આપણી શીંગ તૈયાર છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ હવે ચીક્કી માટે ગોળનો પાયો બનાવીશું. તો તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને એક વાડકી જે ગોળ લીધો હતો એને આપણે પેનમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. તો લગભગ 2 થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને કૂક થવા લાગ્યો છે, ઝાક અંદર ઉપર આવવા લાગ્યા છે. તો ટાઈમ લાગશે ગોળનો પાયો બનાવતા. આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ગોળને થવા દેવાનો છે. તો જેમ જેમ કલર ચેન્જ થશે એમ આપણો ગોળ કૂક થવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ ચેન્જ થવા લાગ્યો છે. તો આપણે એક વાડકીમાં પાણી લઈ થોડો ગોળ ઉમેરી ચેક કરશું પાયો. ગોળને આપણે થોડીવાર પાણીમાં સેટ થવા દઈશું. થોડીવાર બાદ આપણે લઈને ચેક કરશું. તમે જોઈ શકો છો કે ગોળ ખેંચાય છે. હું તમને નજીકથી પણ બતાવું છું, તૂટતો નથી. એનો મતલબ કે પાયો હજુ બન્યો નથી. તો હજુ આપણે આ ગોળને થવા દેવાનો છે. તો કન્ટિન્યુઅસ આપણે હલાવતા રહેવાનું છે. ગોળ નીચે બેસી ન જાય, વળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો લગભગ વધુ 3 થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર આવી ગયો છે. મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. ફરીથી આપણે એકવાર ચેક કરશું પણ કન્ટિન્યુ આપણે હલાવતા રહેવાનું છે. થોડીવાર બાદ ફરીથી આપણે ગોળને ચેક કરશું. તો તમે જોઈ શકો છો કે ગોળ હવે એકદમ સરસ સેટ થઈ ગયો છે. આપણે આસાનીથી હાથથી તોડીએ તો તૂટી જાય છે. એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થઈ જવો જોઈએ. તમે દાંત વડે તોડીને પણ ચેક કરી શકો છો. દાંતમાં ચોંટવો ના જોઈએ. તો એકદમ પરફેક્ટ પાયો કહેવાય છે. હવે ફરીથી મેં ગેસ ચાલુ કરી ગેસની ફ્લેમને લો કરી દીધી છે. ત્યારબાદ આપણે અડધી ચમચી ઘી ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા, ખાવાના સોડા જે આપણે ભજીયા માટે યુઝ કરીએ છીએ એ જ અહીંયા ઉમેર્યા છે. એને ઉમેરી એકદમ સરસ મિક્સ કરશું. સોડા ઉમેરવાથી તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ ગયો છે અને ચીક્કી તમારી એકદમ ફરસી બનશે. તો હવે આપણો ગોળ એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે ફરીથી. ત્યારબાદ આપણે જે
શેકેલી શીંગ હતી એ બધી જ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. ત્યારબાદની જે પ્રોસિજર છે એ તમારે થોડી ફાસ્ટ કરવાની રહેશે, કારણ કે ગોળ અને ચીક્કી એકદમ તરત જામી જાય છે. તો ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે શીંગ સાથે. હવે આપણે આ ચીક્કીનું મિશ્રણને આપણે એક તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે આપણે જે પ્રોસિજર છે એ થોડી ફાસ્ટ કરવાની છે. અહીંયા હું ગોળ શેપની ચીક્કી બનાવું છું. જો તમારે ગોળ શેપની ના બનાવવી હોય તો તમે ડાયરેક્ટલી એને વણીને સ્ક્વેર પીસમાં કટ કરી શકો છો. પણ આજે હું ગોળ બનાવું છું એટલે આ ટાઈપની જે પ્લેટ છે એને ઓલરેડી આપણે તેલ વડે ગ્રીસ કરી હતી. તો થોડું થોડું મિશ્રણ લઈ આપણે ચમચી ઉપર થોડું તેલ લગાવવાનું છે અને ચમચી વડે અથવા તો હાથ વડે તમે આ રીતે એને સેટ કરી શકો છો. પણ આ પ્રોસિજર કરવામાં ઘરના કોઈ મેમ્બરની હેલ્પ લેજો એટલે ફટાફટ બનીને તૈયાર થઈ જાય. અધરવાઇઝ તમારી જે ચીક્કીનું મિશ્રણ છે એ જામી જશે. તો આપણે એકદમ સરસ ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને બટર પેપર ઉપર લઈ લઈશું. તમારી પાસે બટર પેપર ના હોય તો તમે પ્લેટફોર્મ ઉપર તેલ લગાવીને ત્યાં પણ સેટ કરી શકો છો. હાથ વડે આપણે આ રીતે વ્યવસ્થિત સેટ કરી દઈશું. તો એવી જ રીતે અહીંયા હું બીજી બધી જ ચીક્કી બનાવીને તૈયાર કરી દઈશ. તો લગભગ મારી 3 થી 4 જેટલી આ રીતની મોટી મોટી ચીક્કી ગોળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. હવે આપણે ચીક્કીને સેટ થવા દઈશું. તો લગભગ અડધો કલાક બાદ આપણી ચીક્કી તમે જોઈ શકો છો એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને એકદમ સરસ કલર આવ્યો છે. પ્લસ એટલી જ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બની છે. હું તમને આગળ તોડીને પણ બતાવીશ. એકદમ પરફેક્ટ ચીક્કી બની છે. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી ચીક્કી તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો. અને કેવી બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.